મિત્રો આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હું છું આપની ચૈતી એન્કર પાયલ બામણિયા સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ માં આપનું સ્વાગત છે તો જોઈએ આજના મહત્વના સમાચારમાં લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હરમે સત્યની સાથે ઉનાના વાસોજ ગામે સારંકુશ વિભાગની જમીન પર મુર્ગી પાલટી પ્લોટ બનાવતા અધિકારી તપાસ માટે દોડી આવ્યા મુર્ગી પાલટી પ્લોટ બે વર્ષથી ગ્રામ પંચાયત સભ્ય ચલાવી રહ્યાનું જાણવા મળ્યું ઉના તાલુકાના વાસોજ ગામે ગ્રામ પંચાયત સભ્ય દ્વારા સારંકુશની જમીન પર લગભગ 2 વીઘા જેટલી જમીન પર મુર્ગી પાલટી પ્લોટ બનાવી 2 વર્ષથી ચલાવતો હોવાની ફરિયાદ થતાં સરકારી અધિકારીઓ તપાસ માટે દોડી આવ્યા વાસોજ ગામે ગ્રામ પંચાયત સરપંચ તેમજ સભ્યો વિરુદ્ધ પેશકદમીની અનેક ફરિયાદો છે જેમાં સરકારી જમીન તેમજ ગૌચરણમાં પેશકદમીનો સમાવેશ છે પણ રાજકીય ઓથ હોય છે એમ અધિકારીઓ આ લોકોને છાવરતા હોવાના આક્ષેપો થયા છે સરકારી બાબુઓની મીઠી નજર તળે વધુ એક આસાર સંકુશની જમીન પર 2 વીઘા જેટલી જમીન પર દબાણ કરી અને મરઘા ઉછેર કરી લાખોની કમાણી કરવા માટે ગ્રામ પંચાયત સભ્ય ઉકાભાઈ નારણભાઈ લાખોત્રાએ મુર્ગી પાર્ટી પ્લોટ બનાવ્યો જેથી કરી આજુબાજુના રહેણાંક વિસ્તારમાં દુર્ગંધ તેમજ બીમારી ફેલાતા લોકોએ અનેક મૌખિક રજૂઆતો કરી પણ અધિકારીઓની મિલીભગત હોવાથી 2 વર્ષ જેટલો સમય વીતી ગયો પણ કોઈ કાર્યવાહી ન થઈ લોકોએ સમગ્ર હકીકત જાગૃત યુવાન સોલંકી ધીરુભાઈ રાજાભાઈને કરતા ધીરુભાઈએ લેખિત ફરિયાદ કરતા તત્કાળ સારંકુશના અધિકારીઓએ તપાસ હાથ ધરી તેમજ વાસોદ પહોંચી સ્થળ પર તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી કાયદાકીય પગલાં લેવાનું જણાવ્યું હતું વાસોદ ગામના લોકોનું કહેવું છે કે દૂધ ગમે તેટલું ઉભરાય પણ વાસણમાં જ રહે છે અધિકારીઓ પણ સવાલ ઉઠાવતા કહ્યું કે ગ્રામ પંચાયતની આખી પેનલ ઉપર અનેક પ્રકારની ફરિયાદ કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી ન થઈ